રિપેરિંગનું કામ ચાલુ છે અને ટ્રેક્ટરના કરી નાખ્યા છે બે ભાગ. આનું કામ ચાલુ છે. કિરણ ટ્રેક્ટર ગેરેજ છે. આ મેન હાઈવે છે વલભીપુરનો અને હાઈવે ઉપર જ ગેરેજ છે કિરણ ટ્રેક્ટર ગેરેજ. અને નવા ટ્રેક્ટર પણ વેચે છે, તમે જોઈ શકો છો. અને રિપેરિંગનું કામ પણ કરે છે. અને આજ આપણે અંદર જવાના છીએ ને એક ટ્રેક્ટર જોવાનું છે, જે ટ્રેક્ટરના બે ભાગ કરીએ અને એના ક્લચનું કામ કરવાનું છે જોરદાર. આ ટ્રેક્ટર છે અને કામ ચાલુ થઈ ગયું છે. બાપુ અને મનીષભાઈ આજ પડ્યા છે ટ્રેક્ટર ઉપર. બે ભાગ કરી અને ક્લચનું કામ કરવાનું છે. રિપેરિંગમાં આવ્યું છે વલભીપુર કિરણ ટ્રેક્ટર ગેરેજ BRC ભવનની પાસે. ગમે ત્યારે કંઈ ટ્રેક્ટરનું કામ કરાવવું હોય તમારે, ગમે પ્રોબ્લેમ હોય તો આવતું રહેવું અહીંયા. તો હથોડાના ઘણ માર્યા છે અને ટ્રેક્ટર મીઠું ખુલવા ધીરે ધીરે ધપ ધપ. આપણું એન્જિન હવે ખુલી રહ્યું છે. જો હવે ખોલી નાખ્યું છે એન્જિન. ટ્રેક્ટરના કરી નાખ્યા છે બે ભાગ. અંદરનું કામ બધું ક્લચ પ્લેટનું કામ પૂરું થઈ ગયું છે અને હવે આ ટ્રેક્ટર આપણે ધીરે ધીરે પાછું હતું ને એમને પેક કરી દેવાનું છે. નાનું કામ પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. એન્જિનો પાછું ફિટ થઈ રહ્યું છે અને ટ્રેક્ટરનું કામ બધું પૂરું થઈ ગયું છે. ધીરે ધીરે ફિટ કરી રહ્યા છે મનીષભાઈ અને આપણે બાપુ બે. તો ધીરે ધીરે ફિટિંગ થઈ જાય છે અમને થોડી વારમાં. રિપેરિંગનું કામ પૂરું થઈ ગયું છે અને આ આપણું ટ્રેક્ટર હવે ફિટ થઈ ગયું છે. હવે થોડુંક જ અડવાનું બાકી છે અને છેલ્લા બોલ ફિટિંગ થઈ રહ્યા છે. જો હવે મનીષભાઈની આ બાપુને છેલ્લા બોલ ફિટિંગ થઈ રહ્યા છે અને આ બ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. ગમે ત્યારે કે ટ્રેક્ટરનું કામ પડે તો આવતે રહ્યો કેન ટ્રેક્ટરમાં. જોઈ શકો છો આપણે રાણા પણ આવી ગયો છે અને મનીષભાઈ પણ છે. આ રાણા, હા, જો ટ્રેક્ટરનું કામ પૂરું થઈ ગયું ને રાણા. તો હવે બધા છૂટા અને બોર પછી છે રજા આપણે રવિવારને. બોર પર જવાનું છે આપણે મેયાશ્રમમાં. આ ટ્રેક્ટરનું કામ પૂરું થવા આવ્યું થોડી વાર પછી. અને આ વિડીયો તમને સારો લાગે તો આવો વલભીપુરમાં ગમે ટ્રેક્ટરનું કામ કરાવવું હોય તો અહીં આપણે ટ્રેક્ટરનું કામ બધું કરી દેશે. ટોટલી કામ ટ્રેક્ટરનું થશે વલભીપુર તાલુકામાં. નંબર નાખી દઉં છું આમાં, નાખ્યો જ છે, તમે જોઈ શકો છો. કોલ કરીને પૂછી લેજો.